साहब आप उनगर चर्च में काम करता है, माँ बेट बहनों जन्म दिवस से घणु बधु काम करे से, आ उमरे पण बधाना घरे घरे फरे से, बधानी मुलाकात करे से, दान पण लावे से। आजे एमनो जन्म दिवस से त्यारे आपणे એમને વધામણી કરીએ, સાથે સાથે પ્રાર્થના કરીએ કે પરમ પિતા એમને ઘણા બધા વર્ષો વધારે આપે, લાંબુ જીવન જીવવા માટે એમને શક્તિ આપે, એમના ઘરમાં જે બધી મુશ્કેલી છે એ પણ આપણે પરમ પિતાને ચરણોમાં મૂકીએ, અને સાથે સાથે આજે જ્યોર્જ ભાઈ જેમનું આવતીકાલે ઓપરેશન થવાનું છે એમના માટે પણ ખાસ પ્રાર્થના કરીએ કે પરમ પિતા એમનું ઓપરેશન સફળ કરે અને જલ્દીથી સાજા થઈ જાય, અને આપણા બધાના હેતુઓ પણ પરમ પિતા આગળ મૂક્યા કરે, ભક્તિપૂર્વક આપીશ યજ્ઞમાં ભાગ લઈએ। હે પ્રભુ, હું તમને પોકારું છું કારણ તમે મારી પ્રાર્થના સાંભળો છો, આંખની કીકીની જેમ મારું જતન કરો, તમારી પાંખ હેઠળ મને સંભાળી આપો। પિતા અને પુત્રને પવિત્ર આત્માને નામે આ પાઠ વિધિના મંગલાચરણ કરીએ, આમેન। આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, પરમ પિતાનો પ્રેમ અને પવિત્ર આત્માનો સાથ તમને સૌને મળતા રહો। ફાધર્સ ટેનિસ સ્વામીના માટે પણ પ્રાર્થના કરવાની છે, એમને અરેસ્ટ કરેલા છે અને અત્યારે જેલમાં છે, એટલે એમના માટે પણ આપણે ખાસ પ્રાર્થના કરીશું, અને બીજું કે આપણે જે બધી માંગણી છે એ પણ પરમ પિતા આગળ મૂકીશું। ઇસ્માલા ભાઈએ બતાવેલો આજના શુભ સંદેશમાં આપણને જાણવા મળશે કે જેનું છે એને આપવાનું, પણ ઘણી વખત આપણે જેનું છે એનું દશું, પણ જેનું બીજાનું છે એ પણ આપણે લઈ લેતા હોઈએ છીએ, બીજાનામાં પણ આપણે ભાગ પડાવીએ છીએ, બરાબર? એટલે ઈશ્વર આપણે સખત તાકીદ કરે છે કે જેનો ભાગ હોય એને આપી દેવાનો, પણ આપણો સ્વાર્થી સ્વભાવ, આપણો લોભવાળો સ્વભાવ એ બધું ભેગું કરવામાં પાછો પણ કરતું નથી, અને જો આ બધામાં આપણે પાછા પડ્યા હોઈએ, જો આપણામાં સ્વાર્થીપણું હોય લોભપણું હોય, તો પરમ પિતા પાસેથી માફી માગીએ અને હંમેશા એકબીજા સાથે ભાઈચારાથી વર્તે એકબીજાનું સન્માન કરીએ, ભાઈઓ અને બહેનો આ પાવન વિધિ કરવા લાયક બનીએ એ માટે આપણે આપણું સ્મરણ કરી પસ્તાવો કરીએ। હળદર સાથે મળી આપણા પાપોનો એક કરાર કરીએ। સર્વસમર્થ પરમેશ્વર, મે આપ સૌની આગળ હું પાપનો એકરાર કરું છું, ભૂલો કરીને કર્તવ્ય ચૂકીને માત્ર જનની કર્મથી મેં અસંખ્ય પાપ કર્યા છે, તે મારા દોષ છે, મારો પોતાનો દોષ છે, તેથી હવે હું માફી માંગ્યા સર્વદેવ તમે સંતો તથા આપ સૌ સર્વસમત પરમેશ્વર, આપણા પર દયા કરી આપણા પાપ માફ કરો અને આપણને શાશ્વત ના દર્શન કરાવો। Thank you.
प्रार्थना करिए। तमने बधाने खास विनती छे के मास्क जे ना पहेरता होय पहेरवानो फरजियात छे, मास्क पहेरी राखजो। अने बीजुं के थोड़ो डिस्टन्स राखवानो आपणे ज्यां ज्यां बैठा छीए त्यां त्यां। हे कृपानाथ, अमे नबळा ने नगुणा छीए, मन नचावी नाचीए छीए, તમે કરેલો ઉપકાર પડવાળમાં ભૂલી જઈએ છીએ। તમને સદા વળગી રહેવાનું અમને બળ આપો, તમારી ઈચ્છા પ્રમાણે અમને ચલાવો, સાચા દિલથી તમારી સેવા કરવાની તમન્ના અમારામાં જગાડો। આ પ્રાર્થના અમે મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ, આમેન। પહેલું વાંચન। प्रभु ना
प्रभु तमारा अंतर मा वसो प्रभु आपना अंतर मा वसो संत माथे कृत भगवान यीशु क्रिस्त नो शुभ संदेश प्रभु अमर हो तमारो महिमा फरोशियो जैने यीशु ने दलील ने जाड मा श्री रीते फसावा ए विषय मसलत करी તેમણે હેરોદના મળત્યાઓ સાથે પોતાના કેટલાક શિષ્યોને ઈસુ પાસે મોકલ્યા. તેમણે આવીને કહ્યું, ગુરુદેવ, અમે જાણીએ છીએ કે આપ સત્યવાદી છો અને સત્યને વળગી રહીને ઈશ્વરનો માર્ગ પ્રબોધો છો. આપને કોઈની વિશેષ શરમ નથી, કારણ આપ મોઢું જોઈને ચાંદો કરતા નથી. એટલે આપ અમને કહો કે આપ શું માનો છો? રોમન બાદશાહને કર આપવાની શાસ્ત્રમાં છૂટ છે કે નહીં? પણ ઈશ્વરે એમની ધૃષ્ટતા પામી જઈને કહ્યું, હો દાંભિકો, તમે મારી પરીક્ષા શું કરવા કરો છો? કર ભરવાનું નાણું મને બતાવો. તે લોકોએ તેમને શીખવા આપ્યો એટલે તેમણે કહ્યું, આ કોની છાપ છે અને આ કોનું નામ લખેલું છે? તે લોકોએ કહ્યું, રોમન બાદશાહનું. ત્યારે ઈશ્વરે તેમને કહ્યું, તો જે બાદશાહનું છે તે બાદશાહને આપો અને જે ઈશ્વરનું છે તે ઈશ્વરને આપો. પસંદગી કરવામાં આવે છે. પ્રભુએ એને કહે છે કે મેં તારો જમણો હાથ પકડ્યો છે, દેશ દેશના લોકોને હું તારી આગળ નમાવીશ, રાજાઓના શસ્ત્રો છોડાવી દઈશ. મારા ભાઈઓ તથા બહેનો, મને તને નામ દઈને બોલાવ્યો છે. આપણને બધાને ઈશ્વરે નામ દઈને બોલાવ્યા છે. આપણે જ્યારે જન્મીએ છીએ ત્યારે આપણા નામ પાડવામાં આવે છે. ઘણી વખત મોટાભાગે આપણા ફોઈ હોય એ આપણું નામ પાડતા હોય છે. અને તમે નહીં માનો, જો નામ ના હોય તો કશા અર્થ વગરનું છે. દરેક વસ્તુનું નામ છે, દરેક વસ્તુનું નામ છે. કોઈ પણ વસ્તુ તમે જુઓ તો એનું નામ હશે. અને એ નામ વિશે તમે ભૂતકાળનો જો એનો ઇતિહાસ તો બહુ જુદા પ્રકારનો છે. વર્ષો પહેલાંના વાત કરીએ તો વર્ષો પહેલાં જ્યારે ઓછા લોકો હશે, જુદી જુદી જગ્યાએ રહેતા હશે, ત્યારે કેવી રીતે નામ પડ્યા હશે? દાખલા તરીકે કોઈ બસ સ્ટેન્ડનું નામ પડ્યું છે, કોઈ રેલવે સ્ટેશનનું નામ પડ્યું હશે, કોઈ વસ્તુનું નામ પડ્યું. શરૂઆતની પ્રજાની વાત કરું છું. એમણે જ્યારે વસ્તુ કશી બનાવી હશે, માટીની વાસણની કોઈ પણ વસ્તુ બનાવી હશે તો એને નામ આપ્યું હશે. હવે તમે વિચાર કરો, જો નામ ના હોય તો શું થાય? તમારા આપણા કુટુંબની જ વાત કરીએ, અમારા કુટુંબમાં 5-6 જણા છે, બરાબર? અને જો બધાના નામ ના હોય તો કેવી રીતે બોલાવવાના, બરાબર? એટલે જે નામ આપવામાં આવે છે ઈશ્વર તરફથી છે. ભગવાન કહે છે કે મેં તને નામ દઈને બોલાવ્યો છે. એટલે આપણે બધાને જ્યારે નામ આપવામાં આવે છે, અને આપણે તો જ્યારે ખ્રિસ્તી ધર્મમાં શું બાપ્તિસ્મા આપવામાં આવે છે, સ્નાન સંસ્કાર, સ્નાન સંસ્કાર આપવામાં આવે ત્યારે નામ આપવામાં આવતા હોય છે. એટલે નામ દઈને બોલાવવામાં આવે છે, નામ દઈને પસંદ કરવામાં આવે છે. અને નામ દઈને પસંદ કરવામાં આવે છે એનો અર્થ શું? કે સાથે સાથે કામની પણ વહેંચણી કરેલી છે કે તમારે આ જ કામ કરવાનું છે, તમારે આ કામ કરવાનું છે, અને એમાંથી છટકવાનું નથી. અને ઘણી બધી મુશ્કેલીઓ ગમે તે થઈ જાય, જે ઘર ચલાવવાનું છે એ ચલાવવાનું છે, જે ભણવાનું છે એ ભણવાનું છે, જે કામ કરવાનું છે એ કરવાનું છે, જ્યાં જવાનું છે ત્યાં જવાનું છે. ભલે આપણને ગમતું ના હોય પણ સૌથી અગત્યનું છે ઈશ્વરે નામ લઈને બોલાવે છે અને કામ કરવાનું છે. હું જ્યારે અહીંયા આવ્યો શરૂઆતમાં, તો પહેલાં કહ્યું તો મને તો અહીંયા ગમતું જ નહોતું અમદાવાદમાં. મેં બિશપને ના પાડી લીધું, મેં મારા શહેરમાં નથી રહ્યો, મને ગામડું આવી રહ્યો. ગામમાં સરસ કામ થાય, ઠંડક હોય, સરસ ત્યાં રહેવાય. તો શહેરમાં અને એક મહિનો મોડ આવેલો, એટલે કંઈક પ્રોબ્લેમ હતી એટલે એક મહિનો મોડ આવેલો. પણ મને એવું હતું કે આટલી બધી ગરમીમાં જઈને કરવાનું શું? મે મહિના 1 જૂને અમારે હાજર થવાનું હોય, અને જો 1 જૂને જો અમદાવાદમાં આવી ગયો હોય તો અમદાવાદની તો ગરમી તો આપણને મારી નાખે. એક મહિનો મોડો આવ્યો. હવે મને અહીંયા મૂકવામાં આવે એટલે આ ઈશ્વરના કામની પસંદગી છે. પછી મને ગમતું હોય કે ના ગમતું હોય, ને ધીરે ધીરે બધું રાબેતા મુજબ ચાલતું થઈ ગયું. એટલે ક્રિસ્માવાળા ભાઈઓ તથા બહેનો, તમને બધાને નામ લઈને બોલાવવામાં આવ્યા.
રહેશે. તમને જ્યારે નામ આપવામાં આવ્યું છે ને પોતાની જાતને પૂછી જોજો કે મારું નામ કેમ આપવામાં આવ્યું છે, શું છે, શું કારણ છે, અને પછી એની પાછળ તમને કામ પણ આપવામાં આવ્યું છે. એટલે ક્રિશ્માવાલા ભાઈઓ તથા બહેનો, નાસીપાસ થવાની જરૂર નથી, ચિંતા કરવાની જરૂર નથી. કારણ પહેલાં શાસ્ત્ર પાઠમાં તમને પસંદ કરવામાં આવેલા છે, બીજા શાસ્ત્ર પાઠમાં છે, થેસલોનિકાના ધર્મસંઘ ઉપર સંત પાઉલના પત્રમાં આ ધર્મસંઘને પસંદ કરવામાં આવે છે. સંત પાઉલ કહે છે તમને પસંદ કરવામાં આવે છે, અને તમે પસંદ કરવામાં આવે છે તમારે ચિંતા કરવાની જરૂર નથી. પણ તેમ છતાં આમાં કોઈ એવી વ્યક્તિ છે કે જે ચિંતા ના કરતી હોય, અઢળક ચિંતા, રાતનો દિવસ ચિંતા વગર, ટેન્શન વગર, મુશ્કેલી વગર પસાર થતો નથી. અને જ્યારે આ બધું હોય ત્યારે ભગવાન એની બાજુ લઈ જાય છે. એટલે ક્રિશ્માવાલા ભાઈઓ તથા બહેનો, આપણું જે ચિંતા છે ને, ટેન્શન, એ ઈશ્વરની સમક્ષ હંમેશા મૂકવાનું રાખો. સાંજ પડે એટલે ભગવાનને આપી દેવાનું કે ભગવાન આ બધી ચિંતા તમારી પાસે, સવારે પડે ત્યારે પણ આપી દઈએ. આમ બિંદાસ રહેવાનું છે, આરામથી રહેવાનું છે. કેન્સરવાળા જીવનમાં પછી શું થાય, બીમારીઓ ઘર કરી જાય, આપણને ખબર ના પડે, એક પછી બીમારીઓ આવી જાય, નાની નાની નાના નાના પાપ અને ટેન્શન ચિંતામાંથી ધીમે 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 બીમારી એ રીતે પેદા થાય. થોડો તાવ આવતો હોય, વધારે તાવ થશે, માથું દુખતું, પેટમાં દુખતું, પછી એ આ બધું ચિંતાનું કારણ છે, ટેન્શનનું કારણ છે, બરાબર. એટલે આને દૂર રાખવાનું છે, નહીં તો પછી આ બધું ચિંતાઓનો ચિંતામાં આપણું જીવન ખલાસ થઈ જાય, આપણું શરીર ખલાસ થઈ જાય. એટલે ક્રિશ્માવાલા ભાઈઓ તથા બહેનો, સૌથી અગત્યનું છે કે આપણે ઈશ્વરે પસંદ કર્યા છે, અને ઈશ્વરે પસંદ કર્યા છે તો આપણે કામ પણ આપશે. ઘણી વખત યુવાનીઓને બહુ ચિંતા થતી હોય કે મને શું કામ મળશે, ક્યાં મને નોકરી મળશે, ક્યાં મને જોબ મળશે, બરાબર. ખૂબ જ મુશ્કેલી છે, પણ તેમ છતાં મારી શ્રદ્ધાની વાત કરું તો એ ઈશ્વર જ્યારે આપણને પસંદ કરે છે ને ત્યારે ચોક્કસ આપણને કામ આપે છે. ઈશ્વર જ્યારે પસંદ કરે છે ત્યારે ચોક્કસ કામ આપે છે. તમે મારા જીવનમાં એક ઝલક કાઢી લો કે હું જ્યારે નાનો હતો ત્યારે મારે કંઈક બનવું હતું, એક ફિઝિશિયન બનવું હતું, બરાબર. તો દસમાં ઓછા ટકા આવે, બારમાં ઓછા ટકા આવે, કોલેજ કરવી પડી. માતા મરિયમ ખંભોળજમાં અમે ચાલતા જતા હતા ઘણી વખત પ્રાર્થના કરવા માટે, બહુ આશા હતી કે આઠ વર્ષ ટકા આવી જાય તો સારું. અને પછી હું બેંકના ઇન્ટરવ્યૂ આપવા માટે અમદાવાદમાં આવતો હતો, અને પછી રેલવેના એવા બધા ઇન્ટરવ્યૂ આપતો હતો, ત્યારે માતા મરિયમનો પ્રશ્ન કરતો હતો કે હું પાસ કેમ નથી થયો. મારું એરિથમેટિક બહુ સરસ હતો, ઇંગ્લિશ બરાબર નહોતું, એટલે એમાં નારાજ કરતા હશે કદાચ. એટલે ઘણા બધા ઇન્ટરવ્યૂ આપ્યા બેંકના ને બધું, પણ તેમ છતાં હું પાસ નહોતો થતો આખરે. અને પછી છેલ્લે એમ કોમ અધૂરું રાખીને હું ફાધર બનવા માટે ગયો, અને ધીમે ધીમે જ્યારે હું આગળ વધે, જ્યારે હું ફાધર બન્યો અને પછી ખંભોળ જ ગયો, માતા મરિયમની આગળ જ્યારે ઉભો રહ્યો, ત્યારે હું ખરેખર વિચાર કરતો હતો કે હું શાના માટે જમતો હતો અને મને શું મળ્યું છે, બરાબર. મારે ઘણું બધું કામ જોઈતું હતું, પણ ઈશ્વરે મને એ કામ આપ્યું નહીં અને બીજું કામ મને આપ્યું. એટલે આપણી પસંદગી કરેલી છે, અને સાથે સાથે કામની પણ પસંદગી કરેલી છે કે તમારે આ કામ કરવાનું છે, તમને ચોક્કસ કામ મળશે. પણ ક્રિશ્માવાલા ભાઈ તથા બહેનો, આપણે એમાં શ્રદ્ધા રાખતા નથી, અને પછી એમાં નાસીપાસ. બીજું કે આજના શુભ સંદેશની વાત કરીએ કે ભગવાન ઈસુને પકડવા માટે, એમને વાંકમાં લાવવા માટે પેલા શાસ્ત્રીઓનો ભલો શ્લોક પૂછે છે કે બાદશાહનો કર ભરવાનો કે નહીં ભરવાનો. કદાચ તમને પૂછવામાં આવે કે લાઇટ બિલ ભરવાનું કે નહીં ભરવાનું છે, કદાચ ઓપ્શન થઈ જાય તો તમે શું કરો, લાઇટ બિલ ભરવાનું ના ભરવાનું થાય, કેટલું સરસ લાઇટ બિલ, બરાબર છે. ઘણી વખત તો લાઇટ બિલની ચોરી પણ કરતા હોય છે, ડાયરેક્ટ કરી દેતા હોય છે, બરાબર. ક્રિશ્માવાલા ભાઈઓ તથા બહેનો, ભગવાન ઈસુને વાંકમાં લાવવા માટે શાસ્ત્રીઓને ભરોસ્યો પ્રશ્ન કરે છે કે કર ભરવાનો કે નહીં ભરવાનો.
અને ભગવાન ઈસુ સરસ જવાબ આપે છે કે રસી કોમન બતાવો અને સિક્કા ઉપર કોનું નામ લખેલું છે તો સિક્કા ઉપર છે રોમન બાદશાહનું નામ તો ભગવાન ઈસુ કહે છે તો જે બાદશાહનું છે એ બાદશાહને આપો અને જે ઈશ્વરનું છે ઈશ્વરને આપો બરાબર એટલે શું કે આ દુનિયામાં આપણે જીવીએ છીએ તો સાથે સાથે જે સરકારનું છે એની સાથે હળી મળીને આપણે રહેવાનું છે એમાંથી વિખૂટા પડવાનું નથી અને બીજું કે ઈશ્વરને સારી જરૂર છે ઈશ્વરને જરૂર છે આપણી શ્રદ્ધાની બરાબર દરરોજ પ્રાર્થના થાય દરરોજ એમની સાથે બેસીને વાતચીત કરીએ અને ઈશ્વરને જરૂર છે આપણા જીવનની આપણા જીવનના રોજબરોજના મુશ્કેલી બધું અમને આપવાનું છે અને આનંદમય જીવનમાં રહેવાની આપણે જરૂર છે એટલે કૃષ્ણવાલા ભાઈ બહેનો દરેકની પાસેથી ઈશ્વર અપેક્ષા રાખે છે કે સારું જીવન જીવવાનું અને સારું જીવન જીવવાની સાથે આપણે હળી મળીને સરકારની સાથે પણ રહેવાનું છે સરકારના નિયમો પાળવાના છે રસ્તામાં જતા હોય ને આપણે સિગ્નલ તોડીએ તો 500 રૂપિયાનો દંડ ક્યાં બેઠા આવી જાય બરાબર અને ભૂલે ચૂકે ના આવે તો કેટલું સારું આનંદ થઈ જાય કે મારો આમાંથી છટકી ગયા કિસ્માલા ભાઈ તો તમે જેનું છે એને આપવાનું છે અને આપણા કુટુંબની પણ વાત કરીએ આપણા કુટુંબમાં 2-3 ભાઈઓ હોય બરાબર છે પછી એની વહેંચણી પણ કરવાની થાય અને વહેંચણી કરીએ તો જેનું છે એને આપવું પડે ના આપે તો ઝઘડાનું ઘર બરાબર પછી કામની પણ વહેંચણી ઘરમાં પણ કામ થોડું થોડું બધાને આપેલું હોય એક જ વ્યક્તિ કામ કરે 2 વ્યક્તિ કામ ના કરે આ બધું અપેક્ષાનું છે કિસ્માલા ભાઈઓ બધા એનું એટલે જેનું છે એને આપણે આપતા શીખીએ અને ઘણી વખત આપણે વધારે આપીએ બરાબર વધારે આપીશું તો એટલું આપણને વધારે મળશે એટલે કૃષ્ણવાલા ભાઈએ પછી એનું પ્રાર્થના કરીએ કૃપાની આશીર્વાદ માંગીએ કે જો હંમેશા સારું જીવન જીવવું હોય તો આપણે એકબીજાને આપતા શીખીએ પિતા અને પુત્રને પવિત્રાત્માને નામે અયોધ્યા સાથે મળી આપણી શ્રદ્ધાની ઘોષણા કરીએ પરમેશ્વર માં શ્રદ્ધા રાખીએ છીએ તે પરમપિતા છે તે સર્વસમર્થ છે તે સર્વશ્રેષ્ઠના સર્જનાર છે તેમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ યેશુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માની પ્રતાપે તે કુમારી મરેલે ખોડે જન્મ્યા પિલાતના મરમાં દુઃખે વર્યા ક્રૂસે ચડાયા મોતને સારે થયા કપાય રટાયા મૃતદેહમાં ઉતર્યા ત્રીજે દિવસે વિસર્જન ઉઠ્યા હે નિર્માણ પિતાજી આજે અમને બધાને એકત્ર કરવા માટે અમે આપનો આભાર માનીએ છીએ અમારા દેશના ગરીબ અને બહિષ્કૃત લોકોની પડખે ઊભા રહેનારા અને હાલમાં સળિયા પાછળ ધકેલાઈ ગયેલા ફાધર સ્ટ્રેન અને તેમના જેવા કર્મયોગી યોગીઓને કૃપા બળ અને હિંમત મળે તે માટે આજીજી કરીએ છીએ સાંપ્રત સ્થિતિમાં આપણે ન્યાય અને શાંતિના પ્રેરણતા બનીએ તેવી કૃપા પ્રભુ આપણને સૌને આપે તે માટે પ્રાર્થના કરીએ પ્રભુ દયા કરી અમારી અરજ સાંભળો તમારો જવાબ છે ન્યાય અને દયાના પ્રભુજી અમારી અરજ સાંભળો બોલો ન્યાય અને દયાના પ્રભુજી અમારી અરજ સાંભળો આપણા દેશની સરકાર ન્યાયતંત્ર સંસદ પોલીસ તંત્ર તેમજ સત્તા અધિકારીઓ માટે પ્રાર્થના કરીએ તેઓ ભારતના બંધારણના ન્યાય સ્વતંત્રતા અને સમાનતા અને બહેન ભાઈચારા જેવા મૂલ્યોને પ્રોત્સાહન આપે તે અને વિભાજનાત્મક
भेदभाव तथा नफरत ने जाकारो आपे તે માટે પ્રભુ આપણે પ્રાર્થના કરીએ ન્યાય અને ન્યાયાધીશ તમારી સામે લોકશાહી પ્રણાલી માટે કામકાજ કરવા ન્યાય તથા શાંતિપ્રદ સમાજની રચના કરવા તેમજ ફાધર સ્ટેન ની જેમ લોકશાહી પ્રબોધક બનવા પ્રભુ આપણને હિંમત અને શક્તિ પ્રદાન કરે તે માટે પ્રાર્થના કરીએ ન્યાય અને ન્યાયાધીશ તમારી સામે વર્તમાન પરિસ્થિતિઓમાં જેઓ સંપૂર્ણપણે નિર્દોષ છે જેમના પણ બનાવટી આરોપ લાગવામાં આવ્યા છે અને જેમને જેલમાં નાખ્યા છે તેવા સવેળા મુક્ત અને યોગી પગલા ભરવા આપ પ્રભુ આપણને માર્ગદર્શન આપે તે માટે પ્રાર્થના કરી ન્યાય અને દયાના પ્રભુજી અમારી અરજી માનવના મૂળભૂત અધિકારો તેમજ માનવ અધિકારોના સંરક્ષણના ધ્યેય અને કાર્ય ક્યારેય મંદ ન પડે અને આપણે સૌ તેમના કાર્યમાં ઉદ્દીપક બનીએ તે માટે પ્રભુ આપણને કૃપા આપે એવી પ્રાર્થના કરીએ ન્યાય અને દયાના પ્રભુજી અમારી અરજી સાંભળો પ્રાર્થના કરીએ એ અમારા ન્યાય અને દયાળુ પિતાજી અમારી રસકાને ધરો જે અમે રજૂ કરી શક્યા નથી તેવી અમારા અંતની પ્રાર્થના પણ ધ્યાનમાં લો આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ
પવિત્રતા તમારું નામ છે પ્રભુ, પવિત્રતાના તમે આનંદ સ્ત્રો છો, તમારા આત્માના સંચાર ત્યાં લઈ જઈને પવિત્ર કરો, જેથી અમારે માટે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તના સાક્ષાત દેહ રક્ત બની જાય. પૂરા દિવસે અમારે પાતર મોતને ભેટવા ગયા તે વેળાએ તમે રોટલી લીધી, તમારી આ વાસ ઉચ્ચારી ને રોટલીના ટુકડા કરી શિષ્યોને આપતા કહ્યું, લો તમે બધા આમાંથી ખાઓ, આ મારું શરીર છે એ તમારી પાતર અર્પણ થનાર છે. એ જ રીતે ભોજન પછી તેમણે પ્યાલો લીધો, ફરી તમારી આ વાસ્તુ ઉચ્ચાઈને શિષ્યોને આપતા કહ્યું, લો તમે બધા આમાંથી પીઓ, આ મારા લોહીનો પ્યાલો છે, નવાને શાશ્વત કરારનું આ મારું લોહી છે, એ તમારીને સૌ માનવની ખાતર પાપમુક્તિને અખેડાવવાનું છે, મારા સ્મારક તરીકે આ કરતા રહેજો. આપણી ધર્મ શ્રદ્ધાનું મહાન રહસ્ય છે. તમારું બલિદાન, તમારું પુણ્યોદ્ધાન એ જ મારા ધર્મ સંદેશનો સાર. પ્રભુ પરમ તેજ પધારો, એ જ મારા દિનનો પોકાર. તમારા પુત્રના મરણ અને પુનરોત્થાનનું સ્મરણ કરી તમને હે પિતા આ શાશ્વત જીવનદાય રોટીને સનાતન મુક્તિનો પ્યાલો અર્પણ કરીએ છીએ. તમારા સાનિધ્યમાં આવી તમારી સેવા પૂજા કરવા તમને લાયક ગણાવી માટે અમે તમારો આભાર માનીએ છીએ અને તમારે ચરણે પડીને વિનંતી કરીએ છીએ કે અમે બધા ઈસુ ખ્રિસ્તના દેહ રક્તનો આહાર કરીને પવિત્ર આત્માના પ્રતાપથી એક બની છીએ. હે પ્રભુ, દુનિયાભરમાં ફેલાયેલી તમારી ધર્મ સભાને યાદ કરો. એના વડા ધર્મગુરુ ફ્રાન્સિસને મારા ધર્માધ્યક્ષ રત્ના સ્વામી અને સમગ્ર યાજ્ઞિકો અને સ્વભક્તજનોને પ્રેમનું પરમ વરદાન આપો. નવજીવનની આશાએ મૃત્યુ પામેલા અમારા આપ્તજનોને તેમજ તમામ સદગત ભાઈ બહેનોને યાદ કરો. એમના પર તમારા દર્શનોને પ્રકાશ પાથરો. અમારા સૌની પર દયા કરો. પ્રિયસનિતા કુમારી મરિયમ પુણ્યશ્લોક પ્રસિદ્ધો ને યુગે યુગમને પ્રસન્ન કરનાર તમામ સંતોની સાથે અમને શાશ્વત જનતામાં પ્રવેશ કરાવો. તમારા પુત્ર ઈસુ ખ્રિસ્ત દ્વારા તમારા અખંડ કાંડમાં સદભાગ્ય આપો. ઈસુ ખ્રિસ્ત દ્વારા તમને સાધને તમને પ્રતાપે તમને હે પરમિતા પવિત્ર આત્મા સાધને પુણ્ય એકતામાં સદા સર્વદા માન અને મહિમા મળતા રહે છે. આમેન. યુગના યુગો સુધી પિતા પરમેશ્વર મહિમા થતો રહો. આમેન. હવે આપણા ઉચ્ચારના શબ્દોમાં શ્રીમદે પરમપિતાને પ્રાર્થના કરીએ. પ્રભુ સગડા પાપ તમને મુક્ત કરવા સંસાર યાત્રામાં અમે અમારા તારણહાર ઈસુ ખ્રિસ્તના પ્રગટનાની પ્રતીક્ષા કરીએ છીએ. અમારી મંગળ આશા કરે ત્યાં સુધી તમારી કરુણા વર્ષાવતા રહી તમારી શાંતિ સાકરને સંભાળી રાખો. તમે સર્વાધીશ્વર છો, તમે સર્વસત્તાધીશ છો, તમે જ પરમપ્રતાપી છો. હે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા શિષ્યોને તમે કહ્યું હતું, હું તમારી સર્વ શાંતિ મુક્તો જાઉં છું, મારી પોતાની શાંતિ તમને આપતો જાઉં છું. તમારા અપરાધો તરફ નહીં પણ તમારી ધર્મ સભાની શ્રદ્ધા તરફ નજર કરો અને શાંતિ તથા પ્રભક્ષવાની કૃપા કરો. પિતાને પવિત્ર આત્માની સાથે સાક્ષાત પરમેશ્વર છો, સર્વના જીવનદાતા છો. આમેન. પ્રભુની શાંતિ તમારા અંતરમાં સર્વદા વસો. પ્રભુની શાંતિ આપણા અંતરમાં સર્વદા વસો. હવે પરસ્પર શાંતિ શુભેચ્છા પાઠવીએ. પ્રભુની શાંતિ. પ્રભુ ઈસુના દેહ રક્ત આપણા સૌનું કલ્યાણ થાઓ. પ્રભુ તમે જગતના પાપ નિવારો છો, અમારા પર દયા કરો.
ભોજનમાં આવવાનું છે, એમને આમંત્રણ મળશે તે સૌ સદભાગી છે. આ પરમ પવિત્ર બલિયા પાપ નિવારક આ જગતના ઉદ્ધાર પ્રભુ આપ માને અમને પધારો, એ પણ અમારા નથી પરંતુ આપના વચન દેશ મારા આત્માનું કલ્યાણ થશે. Thank you.
बीकानगर तरफ थी बाबूभाई तरफ थी मासिक दान 1250 रुपया मिलेल छे अने माखेबेन तरफ थी अपने बापूनगर विस्तार में 3100 रुपया दान मिलेल छे। अमने बधाने खास विनंती के मागेश भाई कहसे प्रमाण के जे लोग दान नहीं आप सकें ये अमने संपर्क करे अमने मे जी दान करने थी सके। बीजू के ओषा बहने पर मैंने 500 रुपया आपेला है दान विजय एंटनी एमने पर दान आप 500 रुपया मासिक दान એટલે જે બધા દાન આપે છે બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું। સાથે સાથે આ કોરોનાની મહામારીને ઘણા બધા નથી આપી શક્યા જો ગરીબ છે એમના માટે ખાસ પ્રાર્થના કરી કે પરમપિતાને કૃપાને આશીર્વાદથી ભરપૂર કરે। બીજું કે 22 ઓક્ટોબરથી આપણે માતા મરિયમની ભક્તિ કરવાના છે। આ ઓક્ટોબર મહિનો ચાલે છે ગુલાબમાળાનો મહિનો। આપણે 22 ઓક્ટોબરથી સાંજે 6:30 આપણે અહીંયા ગુલાબમાળાની ભક્તિ અને ખ્રિસ્ત એકદમ કરવાના છે। મહેરબાની કરી તો બધા આવો તો સારું કે જેથી કરીને આપણે 10 દિવસ માતા મરિયમની ભક્તિ કરી શકાય। દરરોજ 22 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી સાંજે 6:30 ગુલાબમાળા અને પછી ખ્રિસ્ત એકદમ। માનવપુત્ર સેવા લેવા નહીં કરવા માનવપુત્ર સેવા લેવા નહીં પણ સેવા કરવાને સૌને મુક્તિ માટે પોતાનું જીવન અર્પી દેવા અવતર્યો છે। પ્રાર્થના કરીએ। હે પ્રભુ આ પરમ પ્રસાદમાં તમે તમારી દિવ્યતાનો અમને સ્પર્શ કરાવ્યો છે કે બદલ તમારી સ્તુતિ હો। અમારી પ્રાર્થના સાંભળો તમે અમને દરેકને આપેલી જુદી જુદી શક્તિઓ અમે સૌનું ભલું કરવામાં વાપરીએ ને એકબીજાને ટેકો કરતા કરતા અનંત સુખનો પંથ મન વ્યક્ત આપીએ। આ પ્રાર્થના અમે મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરીએ છીએ આમેન। પ્રભુ તમારા અંતરમાં વસો પ્રભુ આપના અંતરમાં વસો। સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા પ્રભુ તરફ આમેન। ઈશ્વરના આદેશ લઈ શાંતિને પંથે જઈએ ઈશ્વરનો આભાર। આપણે ખ્રિસ્ત એકદમ પછી માટે પ્રેમને આપણે શુભેચ્છા પાઠવીશું પડે ધન્યવાદ।